વેલકમ ટુ ચેતુસ કિચન। આજે આપણે બનાવીશું આલુ સેવ। એના માટે આપણે અહીંયા 150 ગ્રામ આપણે ચણાનો લોટ લીધેલો છે, એટલે કે બેસન લીધેલું છે, અને અહીંયા 3 બટેકા બાફી અને આપણે લઈ લીધા છે, અને અહીંયા આપણે અડધી ચમચી જેટલું સંચર લીધેલું છે, 1.5 ચમચી જેટલો પાણીપુરી મસાલો છે, અને અહીંયા 5 ચમચી જેટલી હળદર છે, અડધી ચમચી જેટલું આપણે અહીંયા લવિંગ અને તજનો ભૂકો કરી લીધો છે, અને આ છે 5 ચમચી જેટલી હિંગ, અને આ છે તીખા એટલે કે મરીનો પાવડર, અડધી ચમચી જેટલો મરી પાવડર છે, અને અડધી ચમચી જેટલો સંચળ પાવડર છે। તમે આલુ સેવ તો ઘણી વાર બનાવી હશે, પણ એકવાર મારી રીતે પણ ટ્રાય કરી જોજો કે આલુ સેવ આ રીતે બનાવો તો એનો પરફેક્ટ બાલાજીની જે બજારમાં આવે છે એવો જ તમને સ્વાદ આવશે। જે આપણે બટેકા બાફેલા લીધા હતા, બાફેલા બટેકા લેવાના, પણ એ બટેકા આપણે ઠંડા જ લેવાના, ઠંડા કરીને જ આપણે ઉપયોગમાં લેવાના। એકદમ સરસ ઠંડા થઈ જાય પછી જ આપણે અહીંયા એક ખમણી લેવાની, એની સાથે આપણે આવી રીતે બટેકાને ખમણી લેવાના, એટલે આપણી સેવની અંદર જરા પણ ગાંઠા ન આવે, એટલે આપણે અહીંયા પહેલાં બટેકાને આપણે ખમણીએ છીએ। તો બધા બટેકાના ત્રણેયને આપણે આવી રીતે સરસ ખમણી લેશું। અહીંયા આપણો બટેટાનો સરસ માવો થઈ ગયો છે, અને જે આપણે ચણાનો લોટ લીધેલો એ આપણે હવાલાની અંદર આપણે ચાળીને લેશું। અહીંયા આપણે પાણીનો જરા પણ બિલકુલ ઉપયોગ કરવાનો નથી, માત્ર આપણે જે બટેટાનો માવો છે એની અંદર જ આપણે લોટ બાંધશું। એવું લાગે તો એકાદી ચમચીનો ઉપયોગ કરવાનો, બાકી તો જરૂર પડે જ નહીં, આમાં જ આપણે લોટ બાંધી લેવાનો છે। જે મસાલા લીધા એ મસાલા હવે આપણે આમાં ઉમેરી દઈશું। તો અહીંયા મરી પાવડર ઉમેરી દઈશું, આ હિંગ પણ ઉમેરી દઈશું, સંચર પાવડર, આ છે આપણો પાણીપુરી મસાલો, એ જ આપણી આલુ સેવનો મસ્ત એવો ઓરિજિનલ સ્વાદ આપશે। આ છે આપણે તજ અને લવિંગનો ભૂકો, અડધી ચમચી જેટલો એ છે, અને 5 ચમચી જેટલી હળદર છે, એ બધું આપણે સરસ આમાં મિક્સ કરી દેવાનું છે। પાણીપુરી મસાલામાં અને સંચળમાં બંનેમાં મીઠું હોય જ છે, છતાં આપણે થોડું સ્વાદ મુજબ આપણે મીઠું નાખશું, પહેલાં ઓછું નાખશું, પછી આપણે થોડું સ્વાદ જોઈએ ને પછી આપણે ઉમેરશું, કારણ કે બાફવામાં આપણે મીઠું ઉમેરેલું। આ બધું હવે સરસ મિક્સ કરી દઈશું। આનો એટલે કે આપણે લોટ બાંધી લેવાનું છે। જો અહીંયા આપણા બટેટાના માવાની અંદર જ આપણો લોટ સરસ બંધાઈ જશે, આપણે જરા પણ પાણી ઉમેરવાની અહીંયા જરૂર નહીં પડે। તો અહીંયા આપણો એકદમ સરસ લોટ બંધાઈ ગયો છે, અને એકદમ સરસ થઈ ગયો છે, અને હવે આપણે તેલવાળો થોડો કરી અને એકદમ સરસ એક સાઈડ કરી લઈશું, નહીંતર તો એકદમ હાથમાં ચોટે। ચણાનો લોટ પણ સ્ટીકી હોય છે, અને આપણા બટેટા પણ સ્ટીકી હોય છે। જો અહીંયા તેલવાળો કરી લીધો તો હાથમાં જરાય ચોટતો નથી, અને જો તમને એવું લાગે કે મારો લોટ થોડો ઢીલો છે તો તમે 1 ચમચી ચોખાનો લોટ ઉમેરી અને સરસ કરી। અહીંયા આપણે સેવની જાળી પણ અંદર ઉમેરી દીધી છે, અને તેલવાળો આપણે સંચો કરી લીધો છે, અને હવે આપણે આની અંદર આપણે જે લોટ બાંધેલો એ ભરી અને આપણે સેવ પાડી લઈશું। અહીંયા આપણું સરસ તેલ ગરમ થઈ ગયું છે, અને હવે આપણે એમાં સેવ પાડી લઈશું। તેલને સરસ પહેલાં ગરમ કરી લેવાનું। સંચાને આમ ગોળ ગોળ ફેરવતું જવાનું, ને આપણે સરસ સેવ પાડી લેવાની। ગેસ આપણે પાસ જ રાખવાનો છે, અને જ્યારે બબલ્સ ઓછા થાય એટલે આપણે બીજી સાઈડ આપણે ફેરવી લેવાનું। અહીંયા તમને દેખાતું જ હશે કે બબલ્સ થોડા ઓછા થઈ ગયા, એટલે હવે આપણે એની સાઈડ ચેન્જ કરી દઈશું।
આ સાઈડે આપણા બબલ્સ ઓછા થઈ જાય એટલે આપણે સેવને તરત બહાર લઈ લેવાના. આવી જ રીતે બધી સેવ આપણે પાડી લેશું. તો અહીંયા તૈયાર છે આપણી આલુ સેવ. જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી રેસીપીને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકોનને દબાવતા ભૂલતા નહીં અને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો કે મારી રેસીપી કેવી લાગી. તો આવજો.